કાયા કાસની પૂતળી ધમકે ભાંગી જાય કાયા કાસની પૂતળી વાલા ઠમકે ભાંગી જાય એને મઢી લ્યો મારા રામના નામથી તો કદી નો કટકા થાય તો આજે માની પાછળ ભજન કરવા મળ્યા છે જ્યારે બને ત્યાં સુધી કાયા રાણીના ભજન લઈ આપણે બધાની મોજસા હોય ત્યાં સુધી ભજન આંકવાના છે. દાસી જીવનનું ભજન કાયા રાણીનું લખેલું છે અને સંતો એવું કહે છે દાસી જીવનનું માસ્ટર સાહેબ આ છેલ્લું ભજન છે. એની અવસ્થા પૂરી થઈ ગઈ અને છેલ્લે લખેલું અને પછી એમના છેલ્લાએ પૂરું કરેલું. પણ શું કહે છે એમાં? હાટડીએ કે મોરે વાસે ભાઈ હાટડીએ કે મોરે વાસે ભાઈ મારા રામ ની રજા નહીં હાટડીએ કે મોરે વાસે ભાઈ મારા હરી ની રજા નહીં બેસવા માટે તે તો હાટડી કીધી આટડી કાની ગઈ વાલીડા મારા આટડી બની કરી બેસવા માટે તે તો આટડી કીધી આટડી બની કરી વાલીડા મારા આટડી બની કરી તેડાયા વારે મારા રામ ના ચાતો તેડાયા વારે મારા રામ ના ચાતો આટડી પડી રહી આટડીએ કે મરે વાસે ભાઈ મારા રામ ની રજા નહીં આટડીએ કે મરે વાસે ભાઈ મારા પ્રભુ ની રજા નહીં જમરાજા ને જેને ઢોલીએ બાજા જરાય મરણ નહીં વાલીડા મારા જરાય મરણ નહીં દાસી જીવન શું કહે છે? એવો રાજા રાવણ જમરાજાને જેને ઢોલીએ બાંધ્યા વાયુ વાહિંદુ કરે પવન પાણી ભરે એવો રાજા રાવણને જો પણ જવું પડતું હોય સાહેબ આપણે
માટે તો કેમ ન જવું પડે? કાળા માથાના માનવી છે, એમાંય માજીએ તો કેવું ભજન કર્યું છે. 105 વર્ષે હવે અવસાન થયા છે અને એની પાછળ ભજન થાય. સાહેબ બધે ભજન થતા નથી, ઘણી વાર નક્કી કરેલું પડ્યું રહે. શું કહે છે દાસી જીવન? જમરાજાને જેને તોલીએ બાંજા જરાય મરણ નહીં, વાલીડા મારા જરાય મરણ નહીં. દસ મસ્તક અને 20 ભુજાળો, 10 મસ્તક અને 20 ભુજાળો રાજા રહ્યો નહીં. અઠડીએ કે મરે વાસે ભાઈ મારા રામની રજા નહીં. અઠડીએ કે મરે વાસે ભાઈ મારા હરીને રજા નહીં. ઉસી મેડીને અજબ જરૂકા સુખમાં રહ્યો સુઈ, વાલીડા મારા સુખમાં રહ્યો સુઈ. ઉસી મેડીને અજબ જરૂકા સુખમાં રહ્યો સુઈ, વાલીડા મારા સુખમાં રહ્યો સુઈ. સમરાજાને તુને જાલ્યો ત્યારે, સમરાજાને તુને જાલ્યો ત્યારે આજ સમજણ થઈ. અઠડીએ કે મોરે વાસે ભાઈ મારા રામની રજા નહીં. અઠડીએ કે મોરે વાસે ભાઈ મારા હરીની રજા નહીં. ધર્મ માટે ઢીલ નો દેવી વેળા જાશે વઈ, વાલીડા મારા વેળા જાશે વઈ. ધર્મ માટે ઢીલ ન દેવી વેળા જાશે વઈ, વાલીડા મારા વેળા જાશે વઈ. દાસી જીવન સંત ભીમના શરણે, દાસી જીવન સંત ભીમના શરણે નમની નોબત થઈ. અઠડીએ કે મોરે વાસે ભાઈ મારા રામની રજા નહીં. અઠડીએ કે મોરે વાસે ભાઈ મારા રામની રજા નહીં.